ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 2.3 વિશે આપણે સ્વાધ્યાય 2.3 ગણવાનું છે। સ્વાધ્યાય 2.3 માં શું છે? શેષ પ્રમેય। શેષ પ્રમેય એટલે શું કે આપણે ભાઈ ભાગાકાર કરવાનો છે। ભાગાકાર તો આપણે સાદો કરતા જ આવ્યા છીએ, જેમ કે આપણને કીધું હોય કે ભાઈ 12 × 72, તો આ તો આપણને સિમ્પલી કરતા જ આવ્યા છીએ કે ભાઈ 12 × 6 = 72 એટલે 72, 72 માંથી 72 જાય એટલે 0, બરાબર। આવો ભાગાકાર આપણે કરતા જ આવ્યા છીએ, પણ હવે આપણે જે ભાગાકાર કરશું એ કેમાં કરશું? આપણે બહુપદીમાં। કે કઈમાં કરશું આપણે ભાગાકાર? બહુપદીમાં। હવે એની અંદર શું હોય તો કે ભાઈ પહેલા જેવું જ ભાઈ કે ભાઈ જેને આપણે ભાગવાના છે એને શું કહેવાય? ભાજ્ય। જેના વડે આપણે ભાગવાના છે એને શું કહીશું? ભાજક। જે આપણને જવાબ મળશે એને શું કહીશું આપણે? ભાગફળ। અને જે છેલ્લે વધે એને શું કહીશું? શેષ, બરાબર। હવે આગળ જો હવે આપણે ભાજ્ય ગોતવું હોય ભાજ્ય, તો આપણે શું કહીએ કે ભાઈ ભાજક ગુણ્યા ભાગફળ પ્લસ શેષ, બરાબર। એવું તમે આ દાખલામાં જુઓ તો કે ભાઈ આ આપણું શું છે? ભાજ્ય, બરાબર। આ હું ભાગફળ, આ ભાજક અને આ શેષ, બરાબર। આ બેનો ગુણાકાર કરો અને આનો સરવાળો કરો તો આપણને શું મળી જાય? આપણને ભાજ્ય, બરાબર। જો કરો 12 × 6 = 72, 72 + 0 કેટલા થાય? 72, તો આપણને મળી જાય આપણો ભાજ્ય, બરાબર। એવી જ રીતે આપણે હવે આમાં કરીએ, બહુપદીમાં જોઈએ તો કે બહુપદીમાં આપણું ભાજ્ય શું છે? p of x। આપણે અહીંયા p of x, g of x, q of x, r of x શા માટે લઈએ છીએ? કેમ કે આપણી જે બહુપદી મળશે આપણને, આપણે ભાગાકાર કરશું એટલે આપણને આપણો જવાબ કેવો મળશે? બહુપદીમાં। બહુપદીને કેના વડે દર્શાવાય તો કે ભાઈ p of x, g of x, q of x, r of x, બરાબર। એમાં જે p of x હશે એ શું હશે? આપણું ભાજ્ય। પછી q of x હશે, g of x હશે એ શું હશે? આપણું ભાજક। q of x હશે એ શું હશે? ભાગફળ। અને r of x હશે એ શું હશે? શેષ। એની અંદર જે r of x હશે, જે માનો એટલે કે જે શેષ હશે એની એમાં જે બહુપદીની ઘાત હશે એ ઘાત ભાજકની ઘાત કરતાં કેવી હશે? ઓછી હશે। કેવી હશે? ઓછી। એ બધું આપણે હવે દાખલામાં શીખશું, બરાબર। હવે આપણે લઈએ સ્વાધ્યાય 2.3। સ્વાધ્યાય 2.3 માં પહેલો પ્રશ્ન શું છે કે ભાઈ બહુપદી x3 + 3x² + 3x + 1 નીચેના ભાજક વડે ભાગાકાર કરો અને શેષ શોધો। એમાં આપણે પહેલો ભાજક કયો છે? x + 1, બરાબર। તો એનો મતલબ શું છે કે ભાઈ આ આપણું શું છે? ભાજક અને આ આપણું શું છે? ભાજ્ય। તો હવે આપણે લઈએ ભાગાકાર કરીએ, બરાબર। હવે આ બહુપદીનો ભાગાકાર કઈ રીતે થાય તો એ હું તમને આ વિડીયોમાં શીખવાડીશ। જો કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં જણાવજો। સૌ પ્રથમ આપણે શું જોઈશું કે ભાઈ ભાજક હોય, ભાજક એનો આપણે એક બહુપદીમાં જે મહત્તમ ઘાત હોય, ભાજકમાં બહુપદીની મહત્તમ ઘાત હોય એ પહેલા લઈશું। તો કે આમાં બહુપદીની મહત્તમ ઘાત કેટલી છે? 1, એનો સહગુણક જોવાનો। અને ભાજ્યમાં બહુપદીમાં જે મહત્તમ ઘાત હોય એ લેવાની પહેલા, બરાબર। તો અહીંયા કેટલી હશે? 1, અને અહીંયા કેટલી છે? 1, તો અહીંયા આપણે કોના વડે ગુણશું? 1। આનાથી આપણે શું કર્યું? પહેલા સહગુણક સરખા। હવે આપણે કરશું બહુપદીની ઘાત સરખી। તો બહુપદીની ઘાત સરખી કરવા માટે પહેલા આપણે જોઈએ અહીંયા બહુપદીની ઘાત કેટલી છે? 1, અહીંયા બહુપદીની ઘાત કેટલી છે? 3, તો કેટલી બહુપદીની ઘાત ઘટે? 2, તો આપણે બહુપદીની 2 ઘાત વડે એને ગુણીશું। એટલે શું કર્યું? આપણે x² વડે ગુણશું। આ x × x² કરશું એટલે શું થઈ જશે? x3 થઈ જશે। તો હવે આપણે આગળ શું કરવાનું કે ભાઈ ભાજકને આપણે ભાગફળ વડે ગુણવાનું। તો હવે શું કરવાનું? x + 1 ગુણ્યા આપણે શું કરવાનું? x², એટલે આનો આની હારે ગુણાકાર, આનો આની હારે ગુણાકાર। તો હવે આનો આની હારે ગુણાકાર કરશો તો શું આવશે? x3, પછી પ્લસ, પછી x² નો ગુણાકાર 1 ની હારે કરો એટલે કેટલા આવશે? x²। તો એને આપણે જેમ આગળના ભાગાકારમાં કરતા એવી જ રીતે અહીંયા લખી દેવાનું નીચે x3 + x²। હવે આપણે શું કરવાનું? નિશાની બદલવાની। અહીંયા આપણે આગળ ભાગાકાર જે સિમ્પલ ભાગાકાર કરતા એમાં આપણે આવી રીતે કરતા કે અહીંયા આપણે બાદબાકી કરતા સરવાળો હોય એટલે, તો અહીંયા એવું જ કરવાનું કે ભાઈ આ અહીંયા સરવાળા છે બે, તો હું કરી દેવાની? નિશાની બદલી દેવાની। નિશાની બદલી દીધી તો આનો મતલબ હું? હવે આપણે સરવાળા બાદબાકી કરવાના। x³ માંથી x³ જાય એટલે શું વધે? 0x², બરાબર। 3x² માંથી x² જાય તો શું વધે? +2x² વધે। ખબર પડી? હવે પાછું કરવાનું અને આપણે શું કરવાનું? 3x ને અહીંયા નીચે લાવવાના એટલે +3x। આ પ્લસ ક્યાંથી આવ્યા? તો કે અહીંયાથી જ તે +3x છે તો +3x ને આપણે નીચે લઈ લીધા। હવે આપણે શું કરવાનું તો ભાઈ હવે આપણી જે ભાજ્ય થઈ ગયું એ કયું થઈ ગયું? આ પદ, બરાબર। અને આપણું ભાજક કયું છે? આનું આ પદ। તો હવે આપણે પાછા સહગુણક જોઈશું। તો ભાઈ
ભાજ્ય છે એનું સહગુણક કેટલો છે મહત્તમ ઘાતવાળી પદનો 2, આમાં કેટલો છે 1. તો હવે આપણે પહેલા સહગુણકને સરખા કરવા માટે કોની વડે ગુણશું 2, પણ 2 કેવા પ્લસ, તો કે +2 વડે ગુણવાનું. અહીંયા ભાજકની બહુપદીની ઘાત કેટલી છે 1 અને અહીંયા કેટલી છે 2, તો આપણે કેટલે વડે ગુણવું પડશે x વડે, બરાબર. તો હવે હું આને આની વડે ગુણીશ તો શું થશે x ગુણ્યા x + 1 ગુણ્યા 2x, ખબર પડી. તો હું કહે 2x² વત્તા 2x, ખબર પડી. તો હવે આપણે આની નીચે જ લખી દેવાનું 2x² વત્તા 2x. હવે શું કરવાનું કે ભાઈ હવે આ પાછી આપણે શું કરી દેવાની, નિશાની બદલી નાખવાની. નિશાની બદલવાની તો અહીંયા શું હશે પ્લસ, તો કે માઇનસ. અહીંયા શું હશે પ્લસ, તો કે માઇનસ, બરાબર. તો 2x ના વર્ગમાંથી 2x² જાય તો શું વધે 0x². પછી 3x² માંથી 3x માંથી 2x જાય તો કેટલા વધે +x, ખબર પડી ગઈ. પ્લસ તો કે +1, તો +1 અહીંયા આપણે નીચે ઉતાર્યા. હવે પાછું જોવાનું કે હવે આપણી ભાજ્ય કયું થયું આ, એટલે કે x + 1 અને આપણો ભાજક કેટલો છે x + 1. તો કે આની અંદર પહેલા ભાજ્યની મેક્સિમમ ઘાત જુઓ તો કેટલી છે 1, અહીંયા કેટલી છે તો કે 1, બરાબર. પહેલા આપણે સૌપ્રથમ સહગુણક જોઈશું, એટલે અહીંયા સહગુણક કેટલો છે 1, તો અહીંયા x આનો સહગુણક કેટલો છે 1, તો આપણે કેટલા વડે ગુણીશું 1 વડે. પછી આની ઘાત કેટલી છે 1, અહીંયા આની ઘાત કેટલી છે 1, તો બેની ઘાત સરખી છે તો ખાલી આપણે 1 વડે ગુણીશું, બરાબર. 1 ગુણ્યા x + 1 કરો તો શું જવાબ આવશે x + 1. તો એને આપણે પછી શું કરશું, નિશાની બદલી દઈશું. તો અહીંયા શું વધશે 0x - અથવા તો +0, બરાબર. તો અહીંયા શું આવ્યું, આને 0 કહેવાય આ પદને 0. તો અહીંયા શેષ કેટલી આવી, આમ આપણે જે દાખલો ગણ્યો એમાં આપણે શેષ બરાબર શું લખીએ કે ભાઈ શેષ બરાબર 0, બરાબર. ભાગફળ બરાબર શું આવશે x² વત્તા 2x વત્તા 1. ખબર પડી ગઈ દાખલા કઈ રીતે ગણવાના. ચાલો હવે આપણે બીજા દાખલામાં, તો કે ઈ જ પ્રશ્ન છે, તેમાં આપણે બહુપદી તો આ જ છે, પણ હવે આપણને શું કીધું છે કે ભાઈ x - 1/2. તો હવે આપણો શું બન્યું, અહીંયા બદલી ગયો છે આપણો ભાજક, બરાબર. તો આપણે ચાલો હવે અહીંયા આની સાથે ગુણાકાર કરીએ, ભાગાકાર કરીએ, સોરી. સૌપ્રથમ આપણે શું કરવાનું કે ભાઈ બેના સહગુણક ચેક કરવાના, બરાબર. તો આનો સહગુણક કેટલો છે 1, આનો કેટલો છે 1, તો બેના સહગુણક સરખા છે એટલે તો પહેલા સહગુણક સરખા એટલે 1. પછી શું છે આની ઘાત કેટલી છે 1, અહીંયા કેટલી છે 3, કેટલી ઘાત ઘટે 2, તો 2 વડે ગુણી દીધું. ખબર પડી ગઈ કઈ રીતે જવાનું, એ ધીમે ધીમે જવાનું. હવે શું કરવાનું, આ બેનો ગુણાકાર, તો ભાઈ 1 - 1/2 ગુણ્યા x², બરાબર. આ બેનો ગુણાકાર કરો તો શું આવે x3 - 1/2x², બરાબર. તો અહીંયા શું આવશે x3 - 1/2x². હવે શું કરવાનું, નિશાની બદલવાની. ખબર પડી ગઈ, નિશાની બદલો તો અહીંયા શું આવશે માઇનસ, અહીંયા શું આવશે પ્લસ. શું કામ અહીંયા માઇનસ અહીંયા પ્લસ, તો ભાઈ અહીંયા આગળ પ્લસ હોય તો નિશાની બદલી તો માઇનસ, અહીંયા આગળ માઇનસ હોય તો નિશાની બદલી એટલે અહીંયા પ્લસ. ખબર પડી ગઈ. હવે જો x3 - x3 કેટલો થાય 0x3, 3x², પછી અહીંયા પ્લસ 1/2x², તો શું છું 3x² વત્તા 1/2x². તો આને આપણે શું કહીએ કે ભાઈ 6/2x². ખબર પડી ગઈ. તો જો 6/2x² વત્તા 1/2x², તો એ શું થાય 7/2x² વત્તા 3x. હવે પાછું આપણે જોવાનું કે આનો સહગુણક અને આનો સહગુણક. અહીંયા સહગુણક કેટલો છે 1, આનો સહગુણક કેટલો છે 7/2. તો હવે અહીંયા 7/2 લાવવા માટે આપણે કેટલા વડે ગુણવું પડશે 7/2, પણ કેવા પ્લસ 7/2. હવે જોવાનું કે ભાઈ ભાજકની બહુપદીની ઘાત કેટલી છે 1, ભાજ્યની કેટલી છે 2, તો કેટલી ઘાત ઘટે 1, તો આપણે 1 વડે ગુણાકાર કરીએ, બરાબર. તો હવે આ બેનો ગુણાકાર કરવાનો, તો આ બેનો જવાબ શું આવશે કે 7/2x². પછી માઇનસ, અહીંયા માઇનસ છે તો કે ભાઈ માઇનસ વત્તા, તો માઇનસ વત્તા કેટલા થાય માઇનસ, પછી 1/2 ગુણ્યા 7/2x, તો કેટલા થાય 1 ગુણ્યા 7 કેટલા 7, 2 ગુણ્યા 2 4, તો શું થાય 7/4x. હવે શું કરવાનું કે ભાઈ નિશાની બદલવાની, એટલે ભાઈ માઇનસ પ્લસ, આ પ્લસ હતું તો માઇનસ, માઇનસ હતું તો પ્લસ, 7/2x²
માઇનસ 7/2x² 0x², બરાબર. પછી શું 3x વત્તા 7/4x, એનો જવાબ કેટલો આવશે? તો આપણે શું કરવાનું ભાઈ, લસા લેવાનો. આ બેનો લસા 4 આવશે એટલે આને 4 વડે ગુણો. 12 ને 7 21, સોરી 12 ને 7 19, તો કે શું આવશે? +19 x/4. અહીંયા +1 નીચે ઉતારવાના, તો કે +1. હવે અહીંયાનો સહગુણક કેટલો છે? 19/4. અહીંયા કેટલો સહગુણક છે? 1, તો અહીંયા કેટલા વડે ગુણવું પડશે? 19/4. હવે જો તો ઘાત કેટલી છે? અહીંયા 1, અહીંયા કેટલી છે? 1, તો આપણે x વડે ગુણવું નહીં. આ બેનો ગુણાકાર કરો તો શું આવશે? 19/4 × x, તો કે ભાઈ 19/4 × x, પછી માઇનસ 19/4 × 1/2, તો કે ભાઈ માઇનસ 1/2 × 19/4 કેટલા થાય? 19/8. 19/8. નિશાની કેવી કરી દેવાની? બદલી દેવાની. એટલે નિશાની બદલી દીધી. 19/4 માંથી 4x જાય તો કેટલા વધે? 0, બરાબર. પછી +1 + 19/8, તો એ કેટલા થશે? લસા 8 આવશે, તો આને 8 વડે ગુણશું એટલે કેટલા થશે? 8. 8 ને 19 કેટલા? 27, તો કે ભાઈ 27/8 પ્લસ. ખબર પડી ગઈ? તો આમાં જુઓ શેષ કેટલી આવી? 27/8. જો આ ભાગફળ કેટલું આવ્યું? x² + 7/2x + 19/4. ખબર પડી ગઈ? હવે જો પ્રશ્ન 3 માં ખાલી આમાં જે ત્રીજો સવાલ છે એમાં શું છે? ખાલી x વડે આપણે ભાંગવાનું છે. તો x વડે તો તમે ઈઝી છે, તો તમે એની વડે ભાંગી શકશો, બરાબર. ચોથો દાખલો x + 2 વડે x + π વડે ભાંગવાનું છે, એ પણ સિમ્પલ છે. હવે આપણે જોઈએ પાંચમો દાખલો 5 + 2x વડે ભાંગવાનો. તો સૌપ્રથમ આપણે તો શું કરવાનું? x ની જે મહત્તમ ઘાત હોય ને એ ક્યાં લઈ લેવાની? આગળ લઈ લેવાની. 2x + 5. ખબર પડી ગઈ? આવી રીતે જવાનું. પછી શું લખશું? આપણી બહુપદી કે જેને આપણે ભાંગવાની છે, બરાબર છે. હવે જુઓ આમાં આનો સહગુણક કેટલો છે? 2. આનો કેટલો છે? 1. હવે આપણે 2 ને 1 માં ફેરવવો હોય તો કેટલા વડે ગુણવું પડે? 1/2 વડે ગુણવું પડે. 1/2 વડે હું ગુણું 2x ને, તો આ 2 × 1/2 કરવું તો 2 2 ગયા 1 આવી ગયો. તો આપણે કેટલા લાવવાના હતા? 1 લાવવાના હતા. તો આપણે અહીંયા કેટલા વડે ગુણવું પડશે? 1/2 વડે. ખબર પડી ગઈ? હવે જો આગળ કે ભાઈ x નો ઘન છે, અહીંયા x છે, તો કેટલા વડે ગુણવું પડશે? x² એ વડે. કેમ? તો કે ભાઈ અહીંયા કેટલી ઘાત ઘટે? 2 ઘાત, તો આપણે x². હવે આ બેનો ગુણાકાર તો કરો ભાઈ, 2x × 1/2x², તો કેટલો આવશે? x નો ઘન વત્તા 5 × 1/2x², તો કેટલો આવશે? 5/2x². હવે શું કરવાનું કે ભાઈ નિશાની બદલવાની. તો કે ભાઈ નિશાની બદલી દીધી. x ના ઘન માંથી x નો ઘન ગયો તો કેટલા વધે? 0x². પછી 3x² માંથી 5/2x² માઇનસ જાય, માઇનસ થાય તો કેટલો વધે? +1/2x², બરાબર. હવે જો +3x ને ઉતારવાના. હવે અહીંયા કેટલા છે? 1/2. અહીંયા કેટલા છે? 2. તો હવે આપણે 1/2 લાવવા માટે કેટલા વડે ગુણવું પડશે? +1/4 વડે. કેટલા વડે? 1/4 વડે. અહીંયા કેટલા x છે? x². અહીંયા કેટલા છે? ખાલી x ની 1 ઘાત છે, તો કેટલી ઘાત વડે ગુણવું પડશે? 1 ઘાત વડે ગુણવું પડશે. ખબર પડી ગઈ? હવે આગળ 2x × 1/4 એટલે કેટલા થશે? 1/2x². પછી 5 × 1/4x કરશો તો શું આવશે? 5/4x. હવે શું કરવાનું? નિશાની બદલી દેવાની. ખબર પડી ગઈ? તો જો 1/2x² - 1/2x² એટલે શું થશે? 0x². પછી શું આવશે કે ભાઈ 3x - 5/4x, તો એ કેટલા થશે? લસા લેવાનો. 4 તેરી 12, 12 માંથી 5 જાય તો કેટલા વધે? 7. તો કેટલા આવશે? +7/4x +1 નીચે ઉમેરવાના. હવે શું કરવાનું કે ભાઈ પાછો આપણે છેદ સરખો કરવાનો. આથી સહગુણક સરખા કરવા માટે શું કરવું પડશે કે ભાઈ પહેલાં તો આપણે 8 વડે ભાંગવું પડશે. 8 વડે ભાંગશું એટલે શું થશે? 2 ને 8 વડે ભાંગવું એટલે 1/4 આવી જાય.
ગુણ્યા 7 કરું એટલે 7/4 થઈ જાય, એટલે શું કરવું પડશે આપણે? 7/8 વડે ભાંગવું પડશે. તો અહીંયા કેટલો સહગુણક આવશે? 7/8. ભાગફળમાં શું આવશે? 7/8. હવે આપણે આ બેનો ગુણાકાર કરી જોઈએ તો ભાઈ આ બેનો ગુણાકાર કરશું એટલે કેટલો આવશે? 7/4x વત્તા 5 ગુણ્યા 7/8x 7/8 કરશો તો કેટલા આવશે? 35/8. બરાબર. હવે શું કરવાની? નિશાની બદલી દેવાની. 7/4x માઇનસ 7/4x કરો કેટલો આવશે? 0x. પછી શું? પ્લસ 1 માઇનસ 35/8. તો પેલા લસા લેવાનો ભાઈ, 1 ને 8 વડે ગુણવાનો. આ 1 ગુણ્યા 8 કેટલા થશે? 8. 8માંથી 35 જાય તો કેટલા વધશે? -27. કેટલા? -27/8. ખબર પડી ગઈ? તો આ દાખલામાં આપણી શેષ કેટલી થઈ? શેષ બરાબર -27/8. ભાગફળ કેટલું મળ્યું આપણને? 1/2x² પ્લસ 1/4x પ્લસ 7/8. ખબર પડી ગઈ? આવી રીતે દાખલા ગણવાના. હવે જો આમાં મેં 2 દાખલા સ્કીપ કરેલા છે. એક તો આપણો ભાજક x અને એક તો બીજો કયો છે? x પ્લસ પાય. બરાબર. આ 2 દાખલા આપણે તમને મેં જાતે આપેલા છે. જો તમને આ 2 દાખલામાં તમને કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટમાં લખીને જણાવી શકો છો, જેથી હું તમારી માટે આગળના વિડીયોમાં એ દાખલાનું સોલ્યુશન આપું. બરાબર છે. એટલે તમે કોમેન્ટ જરૂરથી કરજો જો તમને ન આવડતો હોય તો. ચાલો મિત્રો, હવે આપણે સ્વાધ્યાય 2.3માં પ્રશ્ન નંબર 1 પૂરો થયો છે. પ્રશ્ન નંબર 2 અને 3 માટે હું તમને નેક્સ્ટ પાર્ટમાં એ પ્રશ્ન ગણાવી દઈશ. અને હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો કોઈ તમને ડાઉટ હોય અત્યાર સુધીના સિલેબસમાં તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. હું તમને આગળના વિડીયોમાં તમને એ જણાવી દઈશ.